વિન્ટરમાં ઇનફ વિટામિન સી લેવાથી ઇમ્યુનિટી વધે છે, જેના કારણે શરદી અને ખાંસીની સિવિયરિટી અને ડ્યુરેશન બંનેમાં ઘટાડો કરે છે. વિટામિન સી આમલા, ઓરેન્જ, લેમન, સ્ટ્રોબેરી અને કીવીમાંથી મળી રહે છે, પરંતુ સૌથી વધારે વિટામિન સી આમલામાંથી મળી રહે છે. જો તમે રોજનું એક આમલું બી ખાશો તો તમારી જે ડેઇલી રિક્વાયરમેન્ટ છે વિટામિન સીની એ ઇઝીલી પૂરી થઈ જાય છે.